हेलो फ्रेंड्स, आई एम नाथ ऋतुराज एंड वेलकम टू माय यूट्यूब चैनल इंग्लिश पाठशाला। टुडे वी विल लर्न ग्रामर टॉपिक विच नेम इज टू बी श्योर टू कैन नॉट बट एंड कैन नॉट हेल्प। एट्ले कि आज आप अंग्रेजी ग्रामर में कैन नॉट हेल्प, कैन नॉट बट तेमज टू बी श्योर टू नो अभ्यास करीशू। तो आप रोज बरोजनी जिंदगी में एट्ले कि गुजराती भाषा में है तो थे अथवा तो नहीं, कोईपण सिचुएशन कोईपण परिस्थिति हो तो अपने कारण भविष्य में दर्शाए छे कि आ बाबत है तो शक्य है कि नहीं। तो ते बाबतो है अंग्रेजी ग्रामर में केवी रीते दर्शाई तथा टू बी श्योर टू कैन नॉट बट अन कैन नॉट हेल्प ना उपयोग थी आप केवी रीतना समझी सकिए छे आज अभ्यास करीशू। तो सौ प्रथम है चेक द सेंटेन्सीस एट के वाक्य तपासो। तो तेमा फर्स्ट सेंटेन्स है धीस बॉय इज वेरी लेजी सो ही इज श्योर टू फेल। धीस बॉय इज वेरी लेजी सो ही इज कैन नॉट बट फेल। त्यारबाद धीस बॉय इज वेरी लेजी सो ही कैन हेल्प फेलिंग। एट्ले कि आ छोकरो घणो आळसू है तेथी ते जरूर नापास थशे। अथवा तो आप बीजू एक्जाम्पल लीए तो नापास थे विना रहे से नहीं। तो स्वाभाविक है कि कोईपण छोकर हो कोईपण विद्यार्थी हो आलसू एट के लेजी हो तो परीक्षा में पास थी सके थे नहीं। तो अँ आप शोर्ट टू नो उपयोग करो कि धीस बॉय इज वेरी लेजी एट कि आ छोकरो है खूबज आलसू है सो ही इज शोर टू फेल। एट्ले कि आ छोकरो आलसू है माटे ते जरूर नापास थशे अथवा तो पास थी सकते नहीं कारण के तेनु पास नहीं थी सकवानुं कारण है लेजीनेस एटले के आळसू। तो त्यारबाद है ये आपणे कैन नॉट थी बनाव्युं छे कि धीस बॉय इज वेरी लेजी सो ही कैन नॉट बट फेल। एट्ले कि आ छोकरो छे ते घणो आळसू छे तेथी ते जरूर नापास थई थशे। त्यारबाद थर्ड छे कि धीस बॉय इज वेरी लेजी सो ही कैन नॉट हेल्प फेलिंग। एट्ले कि आ छोकरो छे ते खूब ज आळसू छे जेना कारणे ते पास थई शकशे नहीं थतो जरूरथी छे ते नापास थशे। तो अहींयाथी ते आपणे भविष्यकाळ एटले कि फ्यूचर टेन्सनो उपयोग छे ते कर्यो छे कि आ छोकरो छे ते खूब ज आळसू छे आळसूना कारणे ते एक्जाममां छे ते पास थई शकशे नहीं। तो अहींया छे ते आपणे शोर टू कैन नॉट बट तेमज कैन नॉट हेल्पनो उपयोग थी आपणे सेंटेन्स छे ते बनाव्युं छे कि धीस बॉय इज वेरी लेजी सो ही श्योर टू फेल। श्योर एट के चौक्स है ये दर्शा है कि आ छोकरो है आलसू है माटे ते जरूर थी नापास थे। त्यारबाद से आगे सैकंड एक्जाम्पल अ गुड स्टूडेंट इज श्योर टू विन द लव ऑफ हिज टीचर्स। त्यारबाद सैकंड एक्जाम्पल अ गुड स्टूडेंट कैन नॉट बट विन द लव ऑफ हिज टीचर्स। एटले कि सारो विद्यार्थी पोताना शिक्षकनो प्रेम जरूर मेळवे अथवा तो छे ते मेळवा विना रहे नहीं। तो आपने ख्याल छे कि स्कूल में हो तो क्लास हो तो क्लास में घणा बधा विद्यार्थीओ छे ते उपस्थित होय तेमां छे ए अमुक होशियार विद्यार्थीओ होय अथवा तो विद्यार्थीओ सारा होय तेनो वर्तन बिहेवियर सारू होय तो तेना प्रत्ये छे ए शिक्षकनो प्रेम छे ते जरूर मळे छे। तो अहींया छे ए आपणे एक्जाम्पल लीधो छे कि अ गुड स्टूडेंट इज श्योर टू विन द लव ऑफ हिज टीचर्स। एटले कि कोईपण सारो विद्यार्थी होय ते पोताना शिक्षकनो प्रेम छे ते जरूरथी मेळवे छे। तो अहींया छे ते जोई शके छे क्लास छे तो वर्गखंडमां घणी बधी संख्या होय तेमां घणा बधा विद्यार्थीओ शांतिथी भणवा लायक होय अने घणा छे ते टाइम पास करवा आवता होय। तो अहींया छे ते जे विद्यार्थीओ सारा छे तो तेना प्रत्ये जे शिक्षकोनो प्रेम छे ते जरूर मेळवे एटले कि ते शिक्षकोनो प्रेम छे तेने मळ्યા વગર રહેતો નથી कारण के पोते छे एक सारा व्यक्तित्व धरावता होय छे एटला माटे। तो अहींया आपणे जोई शकीए छीए कि अ स्टूडेंट गुड स्टूडेंट इज श्योर। श्योर एटले के चोक्कस थाती तो ते विद्यार्थीओ छे ते पोताना सारापणाने कारणे चोक्कस थाती जे शिक्षकोनो प्रेम छे ते मेळवीने रहे छे। त्यારબાદ થર્ડ એક્ઝામ્પલ સચ અ કેરલેસ બોય ઇઝ શ્યોર ટુ કમિટ મિસ્ટેક્સ। ત્યારબાદ સેકન્ડ છે સચ અ કેરલેસ બોય કેન નોટ બટ કમિટ મિસ્ટેક્સ। એટલે કે આવો બેદરકાર છોકરો જરૂર ભૂલ કરે અથવા તો ભૂલ કર્યા વગર રહે નહીં। તો આપણે કોઈપણ કેરલેસ બોય અથવા તો કેરલેસ એટલે કે બેદરકાર, તો કોઈપણ બેદરકાર છોકરો હોય તો ચોક્કસપણે છે એ ભૂલ છે એ કરે છે। બેદરકાર એટલે કે જેનામાં છે એ કેરલેસ હોય, જેનામાં છે એ કેર કરવાનો અભય હોય તેવા વિદ્યાર્થીઓ અથવા તો છોકરા હોય તે ભૂલ છે એ કરે છે। આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને કહીએ છીએ કે આ ટૉપિક છે તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે તો એક્ઝામમાં છે તે ભૂલ કરશો નહીં। તો અહીંયા છે આપણે જોઈ શકીએ છીએ કે સચ કેરલેસ બોય ઇઝ શ્યોર ટુ કમિટ મિસ્ટેક્સ, એટલે કે આવો બેદરકાર છોકરો ભૂલ જરૂર ભૂલ કરે
કારણ કે આપણને ખ્યાલ છે કે બેદરકાર છે એટલા માટે ભૂલ કરશે, બેદરકાર હોય નહીં તો તે ભૂલ કરી શકવાની શક્યતા દર્શાવતા નથી. પરંતુ અહીંયા જે બોય છે, છોકરો છે, તેનું બેદરકારપણું છે તે દર્શાવવામાં આવે છે કે આવો બેદરકાર છોકરો છે તે જરૂરથી એટલે કે ચોક્કસપણે ભૂલ છે તે કરશે જ. તે એક્ઝામમાં આપણે છે દાખલા તરીકે અંગ્રેજીમાં આપણે ધોરણ 10માં તથા ધોરણ 12માં છે એ ઈમેલ રાઇટિંગ આવે છે. તો જ્યારે ઈમેલ રાઇટિંગ શીખવાડવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીઓને છે એ ઈમેલનું ફોર્મેટ છે તે આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ જે ટુ અને ફ્રોમ જે બંને છે, સેન્ડર અને રિસીવર, તો આ જે ભૂલ છે તે કરતા નહીં. પરંતુ અમુક બેદરકાર વિદ્યાર્થી હોય તો આપણે કહી શકીએ છીએ કે સચ અ કેરલેસ સ્ટુડન્ટ્સ ઇઝ શ્યોર ટુ કમિટ મિસ્ટેક્સ. એટલે કે ઘણા આવા બેદરકાર છોકરાઓ વિદ્યાર્થીઓ હોય છે તે આ ભૂલ છે તે જરૂરથી કરે છે. ત્યારબાદ છે આગળ, ઓન સીઈંગ ધેટ સાઇટ વી કુડ નોટ બટ લાફ. ત્યારબાદ સેકન્ડ છે, ઓન સીઈંગ ધેટ સાઇટ વી કુડ નોટ હેલ્પ લાફિંગ. એટલે કે તે દેખાવ અથવા તો દ્રશ્ય જોઈને અમારાથી હસ્યા વિના રહેવાયું નહીં. તો અહીંયા છે તે આપણા પોતાના ઉપર કંટ્રોલ ન રહેવાના કારણે જે હસવાયું તે હસી જવાયું તેના ઉપર ડિપેન્ડેડ છે કે તે દેખાવ અથવા તો દ્રશ્ય જોઈને અમારાથી હસ્યા વિના રહેવાયું નહીં. ઓન સીઈંગ ધેટ સાઇટ, સાઇટ એટલે કે દ્રશ્ય, ઓન સીઈંગ ધેટ સાઇટ વી કુડ નોટ હેલ્પ લાફિંગ. એટલે કે તે દ્રશ્ય અથવા તો દેખાવ જોઈને અમારાથી હસ્યા વિના રહેવાયું નહીં અથવા તો અમે હસ્યા વિના રહી શક્યા નહીં. તો આપણે છે તે કોઈ પણ લાફિંગ જગ્યા, દાખલા તરીકે કોઈ પણ આપણે છે એ છોકર અથવા તો આપણે સર્કસમાં ગયા હોય તો ત્યાં અમુક સીન છે તે છોકર કરે છે, તો તેનાથી તે જોઈને આપ તે દ્રશ્ય જોઈને આપણાથી હસ્યા વિના રહેવાતો નથી. અથવા તો કોઈ પણ કોમેડી ફિલ્મ હોય તો આપણે જોતા હોય, ફોર એક્ઝામ્પલ તારક મહેતા કે ઉલ્ટા ચશ્મા છે તે આપણે જોતા હોય તો તેમાં છે એ ઘણી બધી ફની મુમેન્ટ્સ આવતા હોય તો આપણે જોઈ શકીએ છીએ કે ઓન સીઈંગ ધેટ સાઇટ વી કુડ નોટ હેલ્પ લાફિંગ. એટલે કે તે દ્રશ્ય જોઈને અમારાથી હસ્યા વિના રહેવાયું નહીં. ત્યારબાદ છે આગળ ફિફ્થ એક્ઝામ્પલ, ધ પેઇન વોઝ સો અનબીરેબલ ધેટ આઈ કુડ નોટ બટ ક્રાય. ત્યારબાદ સેકન્ડ એક્ઝામ્પલ છે, ધ પેઇન વોઝ સો અનબીરેબલ ધેટ આઈ કુડ નોટ હેલ્પ ક્રાઇંગ. અનબીરેબલ એટલે કે અસહ્ય, સહન ન થઈ શકે તેવું અસહ્ય. તો દર્દ એટલું અસહ્ય હતું કે મારાથી રોયા વિના રહેવાયું નહીં અથવા તો હું રોયા વિના રહી શક્યો નહીં. ધ પેઇન વોઝ સો અનબીરેબલ ધેટ આઈ કુડ નોટ હેલ્પ ક્રાઇંગ. એટલે કે દર્દ, દુઃખ છે તે એટલું બધું અસહ્ય હતું કે મારાથી છે તો રોયા વિના રહેવાયું નહીં. તો અહીંયા છે તે કોઈ પણ આપણને હેડેક અથવા તો પેટમાં દુખાવો થતો હોય અથવા માથું દુખતું હોય તો આપણને અમુક પણ છે એ ખૂબ જ અસહ્ય દર્દ છે ત્યારે આપણે કહી શકીએ છીએ કે ધ પેઇન વોઝ સો અનબીરેબલ ધેટ આઈ કુડ નોટ બટ ક્રાય. એટલે કે દર્દ છે તે એટલું બધું અસહ્ય હતું કે મારાથી રોયા વિના રહેવાયું નહીં. દર્દ એટલું બધું હોય તો અનબીરેબલ હોય જેનાથી છે આપણે રહી શકતા નથી, તો ઓટોમેટિક છે તે આપણાથી રડાઈ જાય છે. તો અહીંયા તે જ એક્ઝામ્પલ લેવામાં આવ્યું છે કે ધ પેઇન વોઝ સો અનબીરેબલ ધેટ આઈ કુડ નોટ હેલ્પ ક્રાઇંગ. એટલે કે હું રોયા વિના રહી શક્યો નહીં. તો આપણે રોયા વગર રહેવું હોય પરંતુ છે તે દર્દ એટલું બધું અસહ્ય હતું કે જેના કારણે છે એ આપણાથી રોઈ જવાયું. ત્યારબાદ છે કે ઉપરોક્ત વાક્ય તપાસતા જણાશે કે ગુજરાતી ભાષામાં થવું કે કરવું અથવા તો થયા કે ક્યાં વગર રહેવું નહીં. ત્યારબાદ છે, થયા કે કર્યા વિના રહી શકવું નહીં જેવો અર્થ હોય ત્યારે અંગ્રેજી ભાષાંતર અનુક્રમે ટુ બી શ્યોર ટુ, કેન નોટ બટ, કે કેન નોટ હેલ્પ વાપરવાથી થાય છે. તો તમે જોયું કે આપણે એક્ઝામ્પલ જોયા હતા તેમાં છે કે ટુ બી શ્યોર ટુ અને કેન નોટ બટ પછી ક્રિયાપદનું મૂળ રૂપ છે એ આવે છે. એટલે કે જ્યારે જ્યારે આપણે ટુ બી શ્યોર ટુ અને કેન નોટ બટ હેલ્પનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ છે તે મૂકવામાં આવે છે. ત્યારબાદ છે, જ્યારે કેન નોટ હેલ્પ એટલે કે કેન નોટ હેલ્પ આવે તેના પછી પ્રેઝન્ટ પાર્ટિસિપલ એટલે કે વર્તમાન કૃતનું રૂપ છે તે મૂકવામાં આવે છે. તો આપણે અંગ્રેજી ગ્રામરમાં અને ગુજરાતી જે ભાષાંતર છે, ગુજરાતી જે ગ્રામર છે તેમાં આપણને ખ્યાલ છે કે બંનેમાં ખૂબ જ તફાવત જોવા છે તે મળે છે. ગુજરાતી વ્યાકરણ આપણે ભણી ચૂક્યા છીએ તો ગુજરાતી વ્યાકરણમાં છે તે થાય કે કરવું. તો અહીંયા થાય કે કરવું છે તે ભવિષ્યની બાબત દર્શાવે છે કે આવું થશે તો તેનો ઉલ્લેખ છે એ કરવામાં જઈ આવે છે. તેના જ પ્રમાણમાં જ્યારે અંગ્રેજી ગ્રામરમાં છે તો આપણે શો ટુ બી, કેન નોટ બટ અને કેન નોટનો ઉપયોગ છે તે કરીએ છીએ. તો અહીંયા છે તો આપણે જોઈ શકીએ છીએ કે ટુ બી શો ટુ અને કેન નોટ બટ પછી ક્રિયાપદનું મૂળરૂપ છે તે વાપરવામાં આવે છે, જ્યારે કેન નોટ હેલ્પ પછી પ્રેઝન્ટ પાર્ટિસિપલ એટલે કે વર્તમાન કૃદંતનું રૂપ છે તે મૂકવામાં આવે છે. ત્યારબાદ છે તે વિદ્યાર્થીઓ માટે એક્સરસાઇઝ
છે તે મૂકવામાં આવી છે કે અહીંયા જે આપણે સમગ્ર જે અભ્યાસ કર્યો તેના આધારે એક્સરસાઇઝ મૂકવામાં આવી છે. કમ્પ્લીટ ધ સેન્ટેન્સ વિથ ધ સ્યુટેબલ બ્લેન્ક્સ વિથ વિચ આર ગિવેન ઇન બ્રેકેટ્સ યુઝિંગ ધ ટુ બી શ્યોર ટુ કેન નોટ બટ ઓર કેન નોટ હેલ્પ. એટલે કે અહીંયા જે ખાલી જગ્યાઓ આપેલી છે તે ટુ બી શ્યોર ટુ કેન નોટ બટ અને કેન નોટ હેલ્પના ઉપયોગથી ખાલી જગ્યાઓ છે તે પૂરવાની રહેશે. તો અહીંયા જે છે તે કૌંસમાં જે ખાલી જગ્યાના રૂપો છે તે આપેલા છે, તો તેના આધારે આપણે છે તે ખાલી જગ્યા છે તે વિદ્યાર્થીઓને પોતાની જાતે એક્સરસાઇઝમાં પૂરવાની રહેશે. થેન્ક યુ ફોર વોચિંગ ઇંગ્લિશ પાઠશાળા.